ના શબ્દોમાં સાંભળીશું। મનીષાબેન, આપ ક્યાંથી આવો છો? હું કિશનપુરથી આવું છું। આપને શું તકલીફ હતી? મને પેટમાં એટલી તકલીફ હતી કે હું દિવસમાં 4 થી 5 વાર 6 વારે 2 નંબર જતી હતી, પણ આ દવા લીધા પછી મને 3 વખત જ જવું પડે છે। સવાર 2 વાર, કદાચ બપોર પછી 1 વાર જવું પડે, બાકી વધારે જવું નથી પડતું। બરાબર। જે દિવસમાં 6 વાર જવું પડતું ડાયરિયા જેવું, હા, ડાયરિયા એમાં તમને અત્યારે કંટ્રોલમાં થઈ ગયું છે। આ તકલીફ તમને કેટલા સમયથી લગભગ હતી? 2.5-3 વર્ષથી હતી મને। હવે 3 વર્ષથી તમને આ તકલીફ હતી, એની સારવાર તમે બીજે કરાવેલી? ના, ક્યારેય નહીં। મને એમ કે મટી જશે, થશે, નહીં થાય, મટી જાય, એટલે બહુ કેર નહોતી લીધી। પણ મારી ફ્રેન્ડને અહીંયા આવે જ છે અહીંયા, એણે મને કીધું કે તું અહીંયા આગળ આયુર્વેદિક દવા કર, તો તું 3-4 મહિના કરીશ ને તો તારો પેટનો પ્રોબ્લેમ તો સોલ્વ થઈ જશે। એટલે પછી હું અહીંયા આગળ એટલા માટે આવી। બરાબર। અમારી દવા લીધે તમને કેટલો સમય થયો? 1 જ મહિનો થયો, હજી 1 મહિનામાં 1 દિવસ બાકી છે આજે, છતાં પણ મારું રિઝલ્ટ મળી ગયું। આ સ્યોર રિઝલ્ટ મળ્યું મને, એટલે મને બહુ આનંદ થયો કે મારું પેટનો પ્રોબ્લેમ કમસે કમ સોલ્વ તો થયો। ગમે ત્યાં જઈએ ને એટલે મને આની તકલીફના હિસાબે જવાનો બહુ ડર લાગતો હતો કે હારું જઈશ ને થશે, જઈશ ને જવું પડશે તો। સાચી પણ આ દવા લીધા પછી મને એકદમ નિશ્ચિત થઈ ગયા। અમે બધા બહુ હસીએ કે હવે મમ્મી નિશ્ચિત થઈ ગયા કે મમ્મીને બહુ જવું નહીં પડે કે। આમ ટેન્શન રહે કે ક્યાંક કોઈના ઘરે કોઈ પ્રસંગમાં જવું હોય તો એ જ, અને બહારગામ પણ જવાનું હોય ને તો અમારે કોઈ જગ્યાએ આમ સગવડ શોધી રાખવું પડે, કદાચ થશે